નમસ્તે. આજનો આપણો વિષય છે દુઃખનું પરિવાર. સામાન્યતઃ દુઃખ 5 પ્રકારના રહેલા છે, અથવા તો દુઃખના પરિવારના 5 સભ્યો રહેલા છે. પહેલું દુઃખ છે અભાવનું દુઃખ, બીજું દુઃખ વિયોગનું દુઃખ, ત્રીજું કલ્પનાનું દુઃખ, ચોથું અલ્પતાનું દુઃખ અને પાંચમું છે અસંતોષનું દુઃખ. દુઃખ છે ને એને સહન કરવામાં તો કદાચ વાંધો ન આવે, પણ એની અંદર જ્યારે કલ્પના ભળે છે ને ત્યારે દુઃખ વજનદાર થઈ જાય છે, અસહ્ય થઈ જાય છે. દાખલા તરીકે અત્યારે આપણે લોકડાઉનમાં છીએ, દુઃખી થઈ રહ્યા છીએ, પણ જ્યારે એની અંદર કલ્પનાઓ ભળે, વિચારના અંદર આવે, ત્યારે એ જ દુઃખ આપણને શું વજનદાર નથી લાગતું? ખરેખર તો દુઃખ છે ને એ શ્રેષ્ઠ કોટીનું એક ધન છે, જો સહન કરતા આવડે તો. દ્રષ્ટાંતથી જોઈએ. એક પથ્થર હોય, ટાંકણા ખમે છે તો પ્રતિમા બને છે કે નહીં? પુષ્પ હોય, પીસાય છે, અત્તર બને છે, મૂલ્ય વધે છે કે નહીં? માટીનો ઘડો અગ્નિમાં તપે છે, મૂલ્ય વધે છે કે નહીં? ખરેખર તો દુઃખની અંદર જો સુખ શોધતા આવડે ને તો એ કળા છે. દ્રષ્ટાંતથી જોઈએ. એક મહિલા એના ગુરુ પાસે જાય છે, કહે છે કે હું મારા પતિથી ખૂબ દુઃખી છું, મને ખૂબ સહન કરવું પડે છે. ગુરુએ કહ્યું કે શું આપના પતિ ક્યાંય આડાવડા રસ્તે ચાલ્યા ગયા છે? મહિલાએ કહ્યું ના, એવું નથી. હું સત્સંગ કરવા જાઉં, દર્શન વંદન કરવા જાઉં, ભક્તિ કરવા જાઉં, મારા પતિ મને મૂકવા આવે, લેવા આવે, પણ એ કાંઈ ધર્મ કરતા નથી, એ ભક્તિ કરતા નથી. ગુરુએ કહ્યું તમને લેવા આવે છે, મૂકવા આવે છે, ટાઢ, તડકો અને વરસાદ સહન કરે છે, તમને ના તો નથી પાડતા ને, તમને તો કરવા દે છે ને. વાતનો સાર શું છે? જો દુઃખની અંદર પણ સુખ શોધતા આવડે તો દુઃખનું આખું પરિવાર આપણી પર આવી પડે ને તો પણ આપણને કાંઈ અસર થાય નહીં. હવે આપણે આપણા વિષય તરફ આગળ વધીએ. પહેલા પ્રકારનું દુઃખ અભાવનું દુઃખ, અથવા તો દુઃખના પરિવારના પહેલા સભ્ય એટલે કે અભાવનું દુઃખ, એના વિશે જાણીશું. અર્થ શું થાય? જે ચીજ આપણે જોઈએ છે અને એ નથી, એ જે અભાવ ખટકે ને એ અભાવનું દુઃખ. દ્રષ્ટાંત તરીકે જોઈએ. લક્ઝુરિયસ બંગલો, મર્સિડીઝ કાર, પદ પ્રતિષ્ઠા વગેરે નથી તો એનું દુઃખ આપણને ખટક્યા કરે છે. અહીંયા એ વસ્તુ યાદ રાખવાની જરૂર છે કે ઘણી ચીજ આપણી પાસે હોતી નથી, પણ જોઈતી પણ નથી હોતી, એટલે એનું દુઃખ આપણને ખટકતું નથી. દાખલા તરીકે પ્રધાન પદ આપણી પાસે નથી, આપણી પાસે ચાર્ટર પ્લેન નથી, પણ એનું દુઃખ આપણને ખટકતું નથી. દ્રષ્ટાંતથી જોઈએ. આપણી પાસે સ્કૂટર છે અને ગાડી નથી, એટલે ગાડી નથી એનો અભાવ ખટકે છે. હવે ગાડી લીધી પણ જૂની લીધી, થોડો સમય જાય છે, નવી ગાડી નથી, એનો અભાવ ખટકે છે. નવી ગાડી લીધી, થોડો સમય થયો, પડોશીના ત્યાં નવી ગાડી આવી અને મોટી ગાડી આવી, એટલે આપણી પાસે નવી ગાડી છે પણ મોટી ગાડી નથી, એનો અભાવ ખટકે છે. અરે ભાઈ, આ દુઃખનો ઉપાય શું? ઉપાય એ છે કે જેમ અગ્નિ બળતો હોય, એની અંદર લાકડા નાખવાનું બંધ કરી દો તો અગ્નિ શાંત થાય કે ન થાય? બસ એવી જ રીતે આપણે પણ આપણી આકર્ષણ વૃત્તિ છે એને કંટ્રોલ કરવાની જરૂર છે. દ્રષ્ટાંત તરીકે જોઈએ. મોલમાં જઈએ, અનેક ચીજો હોય, આપણે આપણી જરૂરિયાતની ચીજો હોય એ લઈ લઈએ, બાકી તો
ઘણી વસ્તુ આકર્ષક હોય પણ આકર્ષણ વૃત્તિ જે છે ને એનો આપણે ત્યાગ કરવાનો છે. હવે આપણે બીજા પ્રકારનું દુઃખ એટલે કે પરિવારના બીજા સભ્ય વિયોગનું દુઃખ એના વિશે જોઈશું. શું અર્થ કરીશું? જે ગઈકાલ સુધી હતું પણ આજે નથી અને એનો વિયોગ ખટકે છે એનું દુઃખ. અહીંયા યાદ રાખો કે ઘણા વિયોગ એવા છે કે જે આપણને ખટકતા નથી. દાખલા તરીકે સૂર્યાસ્ત છે, લેટ્રિનમાં જઈએ છીએ, મળ વિસર્જન થાય છે, એ વિયોગ ખટકતો નથી. આગળ દ્રષ્ટાંત જોઈએ. 25 રૂપિયાનું આપણે મટકું લઈ આવ્યા છીએ માટીનું અને 100 રૂપિયાની ફૂલની માળા લઈ આવ્યા છીએ. હવે થોડો સમય જાય છે અને ફૂલની માળા કરમાય છે, વાંધો નથી. પણ જો મટકું ફૂટી જાય તો તરત જ આપણને દુઃખ થાય છે. સાર શું છે કે જે ચીજ પ્રત્યે આપણને આસક્તિ છે અને એ ચીજનો વિયોગ થાય છે ત્યારે આપણને દુઃખ થાય છે. આનો ઉપાય શું? આનો ઉપાય એક જ છે કે સમજ પાક્કી કેળવી લો કે જ્યાં સંયોગ છે ત્યાં વિયોગ છે અને છે. સંયોગના કપાળ ઉપર વિયોગનો ચાંદલો છે અને છે. બીજો ઉપાય એ છે કે જે ચીજ આપણી પાસે છે, જેનો સંયોગ છે, તેને આપણે ગમતું કરી દઈએ. દ્રષ્ટાંતથી જોઈએ. આપણે એક આશ્રમ હતું, એમાં સંત બિરાજતા હતા. શિષ્ય એમની પાસે દોડતો દોડતો આવે છે, કહે છે, ગુરુજી ગુરુજી, આપણા આશ્રમ માટે એક આપણો ભગત છે, એ ગાય ભેટમાં આપી ગયો છે. ગુરુએ કહ્યું, કઈ વાંધો નહીં, આવતીકાલથી એ ગાયનું દૂધ પીવાનું ચાલુ કરો. 2-3 દિવસ થયા, જે ભક્ત ગાય ભેટમાં આપી ગયો હતો એ પાછી લઈ ગયો. એટલે ફરીથી શિષ્ય દોડતો દોડતો ગુરુ પાસે જાય છે. ગુરુને કહે છે, ગુરુ ગુરુ, જે ગાય આપણને ભેટમાં આપી ગયો હતો એ ભક્ત પાછી લઈ ગયો. ગુરુએ કહ્યું, કઈ વાંધો નહીં, આપણે પોદળા ઉપાડવા માંડ્યા, પાણી પીવડાવવું માંડ્યું, ઘાસ નાખવું માંડ્યું. સ્તવનથી જરા જોઈ લેશું. મનવા જે સુખની કરે તું આશા, તને નથી મળવાનું, દોડા દોડી ફોગટ કરવી તને શોભનાર. મનવા જે સુખની કરે તું આશા, જે સુખ તું ટૂંઢે જગમાં તે તો આભાસ છે, તે તો આભાસ છે. સાચા સુખનો તો તારા અંતરમાં વાસ છે, અંતરમાં વાસ છે. ઓ જીવડા રે, સાચા સુખનો તો તારા અંતરમાં વાસ છે. અંધારે રખડ્યા કરવું તને શોભનાર. મનવા જે સુખની કરે તું આશા, તને નથી મળવાનું, દોડા દોડી ફોગટ કરવી તને શોભનાર. મનવા જે સુખની કરે તું આશા. થેન્ક યુ વેરી મચ. આવતીકાલે આપણે પાર્ટ 2 સાથે મળીશું.